હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે ગુરુવાર છે તો ગુરુવારે હંમેશા હું એક રૂટીન બ્લોગ લઈને જ આવતી હોઉં છું। આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગશે। સવારનો ટાઈમ છે એટલે અહીંયા નાસ્તો સ્ટાર્ટ થઈ ગયો છે। જય શ્રી કૃષ્ણ જિગ્નેશ। જય શ્રી કૃષ્ણ। કાલનું ડિપ્લોમેન્ટ કેવું રહ્યું? સરસ રહ્યું। મીશા હોઈ ગઈ હતી એટલે સારું રહ્યું। મીશુ કાલ તું વહેલી વહેલી સૂઈ ગઈ હતી બેટા? હે, કાલ તું વહેલી વહેલી હાલી કરી ગઈ હતી? વહેલી એટલે 11:30 11:30 આન સૂતી હતી। હું અત્યારે થોડીક ચા જ પીશ, કારણ કે આજે ગુરુવાર હોય છે તો ગુરુવારે મારા ઘણા વ્યુઅર્સને ખબર છે કે હું કાંઈ નાસ્તો નથી કરતી હોતી। તમે લોકોએ હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા। મને ઘણા લોકો પૂછતા હોય છે કે તમે સ્કિન ઉપર કયું ક્રીમ વાપરો છો, સ્કિનનું રૂટીન તમે કહો તો હું કાંઈ જ નથી કરતી। હું એકચ્યુઅલી અહીંયા જે ઓલેનું ક્રીમ આવે છે ને તેનો જ હું યુઝ કરતી હોઉં છું। તો મીન્સ ઓલેના મને ક્રીમ સારા લાગે છે અત્યાર સુધી, તો હું તો યુઝ કરતી હોઉં છું। અને એવું કંઈ નથી કે દર વખતે એક જ ક્રીમ લઈ આવું પાછું। આપણે તો કેવું, હું તો ફરતું પણ લઈ આવતી હોઉં છું। કેટલા લોકો એવું કરે છે જરૂરથી મને કમેન્ટ કરજો। અને ફેસ ઉપર હું ઘણી વખત આ મસાજરનો યુઝ કરી લેતી હોઉં છું, ખાસ કરીને રાતના। તો રાતના કરીને એને હું ધોઈને સૂકવીને અને પછી જ હું એને હંમેશા ડ્રોવરમાં મૂકતી હોઉં છું। મિશાન કેવા કલરનું રબર નાખવું છે? બ્લુ કલરનું નાખી દે મમ્મા। બ્લુ કલરનું તો કયું નાખવું છે? ગ્રે? ચાલ તો આપણે નાખી દઈએ। પકડી રાખજો, મમ્માને દેજે, મમ્મા કે ત્યારે। ઓકે, મિશાએ તો આજ સવારમાં નહીં કરી લીધી। મિશુ નો મોઢામાં ઓકે બેટા? ગુડ ગુડ। હવે મિશા શું કરશે? ક્યાં પ્લે કરીશ? બહાર કરીશ કે ઘરમાં? No, it's Misha's comb, okay? I have a different one, okay, beta? Yes. Yeah. Mama has this kind of comb, okay? Even Misha has this kind of comb, right? It's purple color. Yeah. ચલો, બધું ક્લીન કરશે ને મારો દીકરો? હે, અમારા લોકોનું નાવા ધોવાનું થઈ ગયું છે અને અત્યારે મેં એને ક્લીન કરવાનું કીધું ને। અત્યારે જો તું અહીંયા નીચે આવશે અને પછી શું કરવાનું મીશુ? પછી શું કરીશ તું? હે બેટા, શું કરવું છે પછી તારે? એ બધું ક્લીન જ છે દીકરા, એ રહેવા દે ને મારા બટુલિયા। ઘરમાં એકચ્યુઅલી શું ટોયસ ઓછા હોય એટલે આ બધા કુશન ને એવું બધું છે ને નીચે નાખીને અમારે જમ્પ કરવું હોય। અમારા મીશા પાસે એક પણ ટોય નથી, હે ને બેટું? નથી ને તારી પાસે એક પણ ટોય? તારી પાસે ટોય નથી ને? શું કરે છે? તારી પાસે ટોય નથી ને? જવાબ જ નહીં દેવાય કંઈ,
નથી ને તારી પાસે ટોય? એટલે તો પછી આવા બધા અમારે સોફાના પટ્ટા ને કુશન ને નથી રમવું પડે હે ને. ચલો હવે હું મારું બધું કામ ચાલુ કરું. ચા પાણી નાખવાનું તો બધું પતી ગયું છે. યસ ઓકે. તો મમ્મા અત્યારમાં કમ ના થાય, સીટ ના કરે. મમ્માને અહીંયા કેટલાય કામ છે બેટા હજી સવારમાં. તું એકી રમજે થોડીક વાર, ઓકે બેટા? પછી રમશે. અમાર નાની આવશે ને બેટા એટલે તારી યાર પ્લે કરશે, ઓકે? ઓકે. તો બધા વાસણ એવું બધું ચડાવવાનું છે. ચા નાસ્તો પતી ગયો છે. તો બસ. અને આની પહેલાં હું અહીંયાથી ને ઢેબરા લઈ આવી હતી, તમે જોઈ શકો છો. યા ખૂબ જ સરસ હોય છે બાપ્સના ઢેબરા. કોઈક વખત ટ્રાય કરજો તમે. અને તમને લોકોને મંદિરનો વિડીયો ખૂબ જ સારો લાગ્યો હતો. સો યા મેં ટ્રાય કરી જેટલું બની શકે એટલું હું સરસ રીતના વિડીયો બનાવું અને તમને લોકોને તે ખૂબ જ ગમ્યો. સો યા થેન્ક યુ સો મચ. અને હજી તમારા લોકોને કેવા વિડીયો જોવા છે એ પણ મને કમેન્ટ કરજો. અને હજી સુધી તમે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને નોટિફિકેશન બેલ ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી ને જ્યારે પણ હું નવા વિડીયો અપલોડ કરું એના નોટિફિકેશન તમને ટીક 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 થઈ જવું જોઈએ. તો ચલો, આદુની ખમણી, ચાની તપેલી કરીએ હવે કામ ચાલુ. ઘણા એમ કહેતા અમેરિકામાં રહેવું ને કેટલું સારું હોય ખબર છે, પણ આ બધા કામ ને ઇન્ડિયામાં ના કરવા પડે, અમેરિકામાં જ કરવા પડે. હા, ત્યાં તો શું કામવાળા આવી જતા હોય તો ત્યાં કંઈ ના કરવું પડે. આ વાસણ ઉટકવાનું જે દિવસે રજા રાખે ને ત્યારે જ કરવું પડે ને અહીંયા તો અમારે 365 દિવસ કરવું પડે. તો ઇન્ડિયામાં રહેવાની એ મજા છે. ચલો હું પહેલાં ફટાફટ કામ કરી લઉં. સો યા મેં ઘણા બધા વાસણ ઉટકી નાખ્યા અને એક તેલનું જે તળવાનું જે લોયું હતું એ જ બાકી છે. તો એના માટે હું અહીંયા નાની પહેલાં પૂછતો હતો કે તમે શું વાપરો છો, તો કે બાર કીપર ફ્રેન્ડ કરીને આવે છે એ વાપરું છું. આપણે ત્યાં જે ઇન્ડિયામાં સફેદ પાવડર આવે ને એના જેવો જ હોય છે. તો એ ખૂબ જ સારો આવતો હોય છે, તમે એ અહીંયા યુઝ કરી શકો. તો હું હંમેશા એ વાપરતી હોઉં છું. હું તમને દેખાડું. જો છે ને આપણે સફેદ પાવડર આવે ને એવો જ છે. અને હું હંમેશા તળવા માટે એક જ લોયું બગાડતી હોઉં છું. તો હું બીજા લોયામાં નથી તળતી હોતી. તો એટલે શું ખરાબ થાય ને તો એક જ લોયું ખરાબ થાય. ત્યારે મમ્મી અને મીશા બે બહાર છે. શું નાખો છો? શું નાખે બેટું તું? ચક્કીને મમ્મમ? ઓકે. હાલો चिड़िया भर भर पेट, राम की चिड़िया राम का खेत. શું એમ બોલવાનું ને? બધી ખીસી આવશે ને. કેટલી ખીસી આવી હતી કાલે કેટલી ખીસી મમ્મ ખાતી હતી એમાંથી. જિગ્નેશ રેડી થઈ ગયો છે ઓફિસ જવા માટે. બોલી તો નહીં શકે, મોઢામાં ચોકલેટ મૂકી છે. પપ્પા તમે એકલા ચોકલેટ ખાધી એમ થોડું ચાલે. તમારો પાર્ટનર બહુ બિઝી છે. શું કે છે? પાર્ટનર પાણી નાખે. ઓકે ચાલો, જય શ્રી કૃષ્ણ. અમે અહીંયા રોટલી ને ચણ ને બધું નાખતા હોય ને તો અહીંયા જોઈ શકો છો કેટલી ખિસકોલી પણ અહીંયા આવી ગઈ છે. અને એટલું સરસ આપણને લાગે ને કે આપણે એકચ્યુઅલી એને નાખીએ અને અહીંયા આવી રીતના સરસ રીતના ખાતી હોય ને એટલે. I don't really know what comes next. I'm just doing my best even though I'm so stressed out. Everything just feels like a test that I fail, so depressed when I can't seem to. અને મમ્મીએ છુંદો બનાવ્યો હતો તો એની રેસીપી પણ હું શેર કરી રહી છું. તો છુંદો બનાવવા માટે અહીંયા કાચી કેરી અમે 3 લીધી હતી. 3 લઈને એટલે મીન્સ કે 650 ગ્રામ જેવી કેરીનું છીણ થયું છે.
તો એકચ્યુઅલી મેઝર કરીને કરીએ ને તો શું સારું પડે. અને 650 ગ્રામ કેરીનું છીણ હતું ને તો અમે 750 ગ્રામ જેવી અમે દળેલી ખાંડ લીધી છે. તો આમાં શું દળેલી ખાંડનો યુઝ કરીને તો ઝડપથી ને ખાંડને ઓગળવામાં થોડોક ટાઈમ ના લાગે. અને સરસ રીતના એને મિક્સ કરી નાખવાનું. અને કેરી જોઈ શકો છો કેટલી સરસ, એકદમ સરસ આમ ગ્રીન કલર આવ્યો છે. તો આને સરસ રીતના આપણે મિક્સ કરી નાખશું. મિક્સ કરીને એને તડકાની અંદર કપડું બાંધીને આવી રીતના પેક કરીને મૂકવાનું કે જેથી એની અંદર તડકો સરસ પડતો રહે. તો આ પ્રોસેસ અમે 3 દિવસ કરી હતી. જો તડકા આકરા હોય ને તો 2 દિવસની અંદર પણ છુંદો થઈ શકે. તો હવે છુંદો બની ગયો છે. મીન્સ કે તમને દેખાડવાનું ટેક્સચર કેવું હોય તો કે જેટલું લિક્વિડી હતું ને અને પાણી બધું જ એમાં સોક થઈ ગયું. અને જોઈ શકો છો એકદમ સરસ ઘાટો બની ગયો છે. તો હવે એકદમ રેડી છે એટલે હવે એને તડકામાં મૂકવાની કાંઈ જ જરૂર નથી. અને કલર પણ ખાસો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે એની અંદર ટાઈમ છે બધા મસાલા કરવાનો. તો મસાલા કરવા માટે એની અંદર આપણે નાખીશું કાશ્મીરી મરચું. તો કાશ્મીરી મરચું નાખીએ ને એટલે શું કલર સરસ આવે. તો રેન્ડમલી તમારે નાખવાનું, જેટલું તમારા ઘરમાં તીખો ખાવા હોય તો થોડુંક તમે તીખો આમાં વધારે નાખી શકો. અને તજ લવિંગનો પાવડર મમ્મીએ બનાવીને રાખ્યો હતો, એલચી, તજ અને લવિંગનો. તો એને અધકચરો જ ક્રશ કર્યો હતો. તો હવે એને ફરીથી આપણે સરસ રીતના મિક્સ કરતા જશું. મમ્મીના હાથનો છુંદો, ગોળ કેરી, પછી આપણે ખાટી કેરીનું બનાવીને અથાણું તે ખૂબ જ સરસ બનતું હોય છે. તો મમ્મી તો આ વખતે અહીંયા જ હતી તો વિચાર્યું ચલો આજ મમ્મીના હાથે જ હું બનાવડાવી લઉં. તો આટલું તો છુંદો હોય એટલે શું ઘણો પણ ચાલે. તો સરસ રીતના અહીંયા મિક્સ કરી લેશું. અને જો એવું લાગે તો હવે આપણે મરચું નાખશું. તો અમે અહીંયા થોડુંક એવું મરચું હજી એડ કર્યું છે. કારણ કે મીશા તો હજી આઈ થિંક આ વર્ષે ન ખાય. તો થોડુંક તીખું બને તો પણ કંઈ વાંધો નહીં. તો હવે એને ફરીથી મિક્સ કરતા જશું. તમે લોકોએ સિઝનના કયા અથાણા બનાવ્યા, મુરબો બનાવ્યો, છુંદો બનાવ્યો, શું બનાવ્યું જરૂરથી મને કમેન્ટ કરજો. તો આ રેડી થઈ ગયો છે અને હવે મમ્મી એને કાચની બોટલમાં ભરી લેશે. હંમેશા અથાણા માટે તમારે કાચની બોટલનો જ યુઝ કરો કે જેથી આખું વરસ તે સારા રહે. તો મીશા પણ અત્યારે જાગી ગઈ છે અને વેઇટ જ કરતી હતી જિજ્ઞેસની. અને જિજ્ઞેસ આવી પણ ગયો. એને જિજ્ઞેસ એવું ગેરેજનું ડોર ઓપન કરે ને તરત જ એને ખબર પડી જાય કે આવ્યો. મીશા ન્યુ પ્લે કરવા જવું છે. ઓકે સવારની પાછળ પડી જ મારી. ઓકે જશું આપણે. ઓકે Baby, oh baby. મીશાને પ્લે કરું જેવું. Yeah. ઓકે પપ્પા સેટરડે લઈ જશે. ઓકે Show me baby aya. ક્યાં Baby show me ball baby. સો મેની બોલ પ્લે કરવું છે ને મીશાને. હા પપ્પા સેટરડે લઈ જશે. ઓકે તે પછી શું કર્યું આજે? શું કર્યું? શું કર્યું? અત્યારે સાંજના 6:15 થઈ ગયા છે અને વેધર એકદમ ચેન્જ થઈ ગયું છે. અહીંયા એકચ્યુઅલી એવું હોય છે કે બપોરે એકદમ જો ધારો કે ગરમી હોય ને તો પછી સાંજ થાય ને તો સરસ એકદમ વરસાદ આવે અને વરસાદ પણ દેખાડે છે. તો વરસાદ આવશે જ. તમને લોકોને મમ્મીના કહીને કે મમ્મી છુંદો બનાવ્યો તો એની રેસીપી કેવી લાગી જરૂરથી મને કમેન્ટ કરજો. અને 2-3 દિવસનું શૂટિંગ હતું કારણ કે એના અમારે કહીને કે કટકે લેવું પડ્યું હતું કારણ કે જ્યારે તડકામાં મૂકે વળી પાછા હલાવે ત્યારે. તો તમને લોકોને રેસીપી કેવી લાગી જરૂરથી મને કમેન્ટ કરજો. અને આને આગળના વિડીયોમાં મેં મેંગો બોલની રેસીપી શેર કરી હતી. એ પણ તમને લોકોને ખૂબ જ ગમી હતી અને કોક તો ટ્રાય પણ કરી લીધી હતી અને એ લોકોએ પણ સારા રિવ્યૂ આપ્યા હતા. સો થેન્ક યુ સો મચ. તો બસ આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.